હાથીના પગલામાં બધાના પગલા સમાય એમ બંધુ શ્રવણ ભગવાનના ઐશ્વર્યમાં પૂરે થઈ ગયા દરેક અવતાર, ભવિષ્યમાં થનાર દરેક અવતાર, એનું ઐશ્વર્ય એમાં સમાય. આવો મહિમા સમજાય, પ્રત્યક્ષપણું સમજાય, આવું એમનું સામર્થ્ય સમજાય તો બંધુ સહેજે સહેજે આપણું જીવન એની આજ્ઞા પરાયણ રહે. અને જેટલું આમ ચારે ચાર પાયા દઢ થાય, જેટલી દઢતા થાય એટલી સ્થિતિ કેળવાય. આમ ભગવાનને જેવા છે તેવા જો ઓળખીએ, જેવા સામર્થ્યથી યુક્ત છે આ ભગવાન, એવું એનું સામર્થ્યને જાણીએ આપણે. આ ક્યારે આ જાણીએ ને તો બંધુ આ રે હો. એક તો કે ભગવાનને આ સર્વના કારણ, સર્વના નિયંતા, સર્વોપરી, સર્વાવતારી, આ દઢતા થાય તો ઉપાસનાનો એક પાયો દઢ થયો કહેવાય. સાંઈ બાપા કે બીજો પાયો છે ભગવાન આપણને મળ્યા સામે ભગવાન દ્વિભુજ, દિવ્ય, સદા સાકાર કિશોર મૂર્તિ છે. મધ્યનું 13મું વચનામૃત. આપણા ભગવાનને 4 ભુજા, અષ્ટભુજા, સહસ્ત્ર ભુજા નથી. શ્રમણ ભગવાન 2 ભુજા વાળા છે હો. એ સિવાયના બીજા જે અવતારો છે ચતુર્ભુજ છે. સાકાર મૂર્તિ છે, સદા સાકાર મૂર્તિ છે, અને તે પણ દિવ્ય, દ્વિભુજ, દિવ્ય, સદા સાકાર મૂર્તિ. સાકાર આકાર તો આપણો અત્યારે દેખાય છે, પણ નાશવંત છે આ આકાર. 70 વર્ષ પહેલા નતો, હવે થોડા વર્ષો પછી નહીં હોય. દેખાતું પૂતગળ આકાર નાશવંત. ભગવાનની મૂર્તિ એ કોટાન કોટી કલ્પ પૂર્વે પણ જેવી વર્તમાન સમયે દર્શન આપે છે ને એવા દર્શન આપતા હતા. આજે પણ એવા દર્શન આપે છે. અને કોટાન કોટી કલ્પો પસાર થઈ જશે તો પણ આ ભગવાન આવા ને આવા દર્શન આપતા સહેજ પણ ફેરફાર નહીં. એમાં કોઈ કાળની અસર નહીં. અને દિવ્ય મૂર્તિ. સાંઈ બાપા કે દિવ્ય કેવું, રૂ જેવી પોચીને માખણ જેવી મુલાયમ. આપણે હાડકા હોય, ખૂંટીના હાડકા કડક કડક હોય, અમુક ભાગ પોચો હોય. ભગવાનની સારી એ મૂર્તિ રૂ જેવી પોચી પોચી અને માખણ જેવી મુલાયમ. આ તો બંધુઓ આપણને સમજાવવા માટે કહેવું પડે છે. એને રૂ જેવી પોચીએ પણ ન કહેવાય, માખણ જેવી મુલાયમે ન કહેવાય. એને કોઈ ઉપમા આપી શકાય ને એવી એ મૂર્તિ છે. એવી સુખમય મૂર્તિ છે, કિશોર મૂર્તિ છે. એમાં ક્યારે બીજો ભાવ નથી. દ્વિભુજ છે, કિશોર છે, તેજોમય મૂર્તિ છે હો. એ મૂર્તિમાંથી તેજની આમ ફુવારા છૂટે છે. સાંઈ બાપા શું કહીએ, એ તેજના સમૂહમાં ફુવારા છૂટે તેજના તેજના તેજના. એ મૂર્તિ આવી દિવ્ય, તેજોમય, દ્વિભુજ, સાકાર મૂર્તિ છે. આવી રીતે ભગવાનને સમજવા ગમે તેવા શાસ્ત્ર સાંભળીએ ને એમાં નિરાકારનું વર્ણન આવે કે પરબ્રહ્મ પરમાત્મા તો નિરાકાર છે. બૌદ્ધા શાસ્ત્રોમાં જેને જે અનુભવ થયો આ શાસ્ત્રો લખ્યા તો બૌદ્ધા નિરાકારનું પ્રતિપાદન કરનારા વેદાંતિના ગ્રંથ સાંભળવામાં આવે. એ મોટો જોરદાર વિદ્વાન વક્તા હોય, એના મુખથી ભગવાનના સ્વરૂપનું નિરૂપણ ચાલતું હોય. અને અનેક શાસ્ત્રોના પ્રમાણ આપી આપીને, દૃષ્ટાંતો આપી આપીને પરબ્રહ્મને નિરાકાર
પ્રતિપાદન કરતા હોય તો પણ ગમે એવા શાસ્ત્રના શબ્દ સાંભળે, ગમે એવા વક્તાનું પ્રવચન સાંભળે તો પણ અંતરમાં એટલો સંકલ્પ શુદ્ધો પણ ન થાય, શું આ કહે તે સાચું હશે? નહીં નહીં બંધુ, મને મળ્યા સ્વામિનારાયણ ભગવાન દ્વિભુજ છે, દિવ્ય છે, સદા સાકાર કિશોર મૂર્તિ છે. અને આ જે વક્તા પ્રતિપાદન કરે છે એ તો એ પરભની મૂર્તિમાંથી નીકળતું જે તેજ, પરભનું જે અન્વય સ્વરૂપ એનું વર્ણન કરે છે. એ જે ભગવાનનું જે અન્વય સ્વરૂપ, એનું સગુણ સ્વરૂપ ને નિર્ગુણ સ્વરૂપ, એ તો એ ભગવાનના અન્વય સ્વરૂપના કોઈ અલૌકિક ઐશ્વર્ય છે. અને મને મળ્યા સ્વામિનારાયણ ભગવાન એ તો એ ઐશ્વર્યના ધરતેવા સગુણ નિર્ગુણ સ્વરૂપ એના પણ કારણ છે. આ ડરતા બંધુ રહેવી જોઈએ, ગમે તેવું ન સાંભળીએ પણ ક્યારે આપણને આ સાકાર સ્વરૂપની ઉપાસના ડરતામાંથી સહેજ પણ બીજો સંકલ્પ શુદ્ધો ન થાય. કદાચ સમજાય નહીં શાસ્ત્ર, તમે કેમે કહ્યું હશે, કારણ કે શાસ્ત્રની વાણી સમજવી બહુ કાઠી છે બંધુ. ભગવાન કેવો ભાગવત જેવો સુંદર કોઈ ગ્રંથ નથી, પણ ભાગવતમાં પણ જો વક્તાને ભગવાનના સાકાર સ્વરૂપની ઉપાસનાની ડરતા ન હોય તો આવો આસ્તિક ગ્રંથ છે, એમાંથી પણ જ્યાં ભગવાનના આશ્રયની વાત કરી છે ત્યાં ભગવાન નિરાકાર પ્રતિપાદન કરે. ગરડા મધ્ય પ્રકરણનું 10મું વચન. માટે બંધુ શાસ્ત્રના શબ્દ સમજવા કાઠું કામ છે હો. એનો હાથ સમજવો બહુ કાઠો છે. એ તો જે બંધુ હાથને પામેલા હોય ને એના પડખા સેવીએ ને તો સમજાય. માટે ભગવાન આવા દ્વિભુજ દિવ્ય સદા સાકાર કિશોર મૂર્તિ છે, સૌમ્ય મૂર્તિ છે, રૂપ રૂપના ભંડાર. હે દર્શન કરનારની વૃત્તિ જ લાગી એ લાગી, આવી સમજ ડરતા થાય તો ઉપાસનાનો બીજો પાયો. મને મળ્યા સ્વામિનારાયણ ભગવાન સદા દ્વિભુજ દિવ્ય સદા સાકાર મૂર્તિ છે, એ બીજો પાયો ડર થયો કહેવાય. ઉપાસના ત્રીજા પાયાને સાંઈ બાપા સમજાવતા કહે છે કે આપણને મળ્યા સ્વામિનારાયણ ભગવાન અંતર્યામી છે. એ અક્ષરથી માંડીને એ કીટ સુધી ચેષ્ટામાં આવે છે. રે શામ બ્રહ્માથી કીટ લગી જોયું, જૂઠું સુખ જાણીને વગોયું. બ્રહ્મા મૂળ અક્ષરથી માંડીને કીટ એક તુચ્છમાં તુચ્છ જીવ સુધી આપણને મળ્યા સ્વામિનારાયણ ભગવાન બધાને વિશે અન્વય શક્તિ પોતાની તેજ દ્વારા વ્યાપીને રહ્યા છે અને બધાનું નિયમન કરે છે. એક જ ક્ષણમાં ભિન્ન ભિન્ન સ્થાનમાં, ભિન્ન ભિન્ન બ્રહ્માંડોમાં, ભિન્ન ભિન્ન જીવો જે જે ભિન્ન ભિન્ન ક્રિયાઓ કરે છે, બધાની ક્રિયા એક કાળાવત છેદેન બધાની એકી સાથે જાણે છે. અને જાણે છે એટલું નહીં, એના ખાતે નોંધે છે. જાણે છે, નોંધે છે, અને સમય આવે એ વ્યક્તિને એની ક્રિયાના ફળને પમાડે છે. આવા બંધુ આ ભગવાન છે હો. અને કોઈનું એકબીજાનું ભેળસેળ થતી નથી. જેનું જેવું કર્મ સમય આવે એ કર્મ પ્રમાણે જ ફળને પમાડી દે છે. કેટલી નિયમન શક્તિ કોઈ એમની. આવા અંતર્યામી છે. અને આવા અંતર્યામી જાણીએ ને બંધુઓ તો પછી ભગવાનની નાનામાં નાની આજ્ઞા, મોટામાં મોટી આજ્ઞા હરખભેર પાલન થાય. અને જેટલી ભગવાનની આજ્ઞામાં
પાલનમાં દડતા એટલું સુખ બુદ્ધિને પામે. આવા અંતર્યામી જાણે, ખાલી અંતરનું જાણે છે નહીં, બધાનું જાણે છે, બધાનું નોંધે છે, બધાને કર્મ ફળ પમાડે છે, કોઈનું આઘું પાછું થતું નથી. આવી એમની કર્તૃત્વ શક્તિ છે. આ બધું અન્વય સ્વરૂપે ભગવાન કરે છે. લો, આવું જાણે, તનકી મનકી ચિત્તની ચોરી બધું જ જાણે છે. એની આગળ ક્યાં છુપાઈએ, જિનકે હાથ મેં જીવન દોરી. સહેજે બંધુ આપણું જીવન આજ્ઞા પરાયણ થઈ જાય. આવા અંતર્યામી જાણવા અને એની આજ્ઞા પ્રમાણે વર્તવું, આ ઉપાસનાનો ત્રીજો પાયો છે. બંધુ, ઉપાસનાનો ચોથો પાયો સાંઈ બાપા સમજાવતા કહે છે કે આપણને મળ્યા સ્વામિનારાયણ ભગવાન સદાય પ્રગટ અને પ્રત્યક્ષ છે. મનુષ્ય રૂપે દર્શન નહોતું આપ્યું ત્યારે પણ હતા. વિક્રમ સંવત 1837 ચૈત્ર સુધી નવમી રાત્રિ 10 ઘડી જતા ભક્તિ ધર્મના ગૃહે મનુષ્ય રૂપે 12 રૂપે દર્શન આપ્યા. અને વિક્રમ સંવત 1886 જેઠ સુદ દશમ ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં એ દર્શન અદૃશ્ય કર્યું. એ સમય દરમિયાન તો પ્રત્યક્ષ લાગે બધાને સમજતા, પણ ત્યારે પૂર્વે હતા, ત્યારે હતા અને આજ પણ છે. એવા ને એવા અને અનંત કાળ સુધી એવા ને એવા જ એ દર્શન પ્રગટ અને પ્રત્યક્ષ આપે છે. બહુ કાઠું છે. આંખ અમે દેખતા હોઈએ તો બધા નિયમમાં રહીએ, મર્યાદામાં રહીએ, પણ આ ભગવાન આવું બધું દેખે છે, પણ આપણી સમજણમાં કચાશ હોવાના કારણે કોઈ દેખતું નથી. કરી લો. આવા અંતર્યામી અને પ્રગટ અને પ્રત્યક્ષ હંમેશા હાજર છે. પ્રત્યક્ષ નો અર્થ બાપા ટીકામાં સમજાવે છે. આંખ સામે હોય એટલું પ્રત્યક્ષ નહીં. પ્રત્યક્ષ કોને કહેવાય? સમર્થ અને પ્રત્યક્ષ કહેવાય. આમ વ્યાકરણ વ્યુત્પત્તિ પ્રમાણે પ્રત્યક્ષ નો અર્થ થાય દ્રષ્ટિ સામે દેખાતું હોય પ્રત્યક્ષ. બાપાશ્રી એને પ્રત્યક્ષ ફક્ત કહેતા નથી, એ તો છે સ્થૂળ અર્થ. શબ્દાર્થ એ સાચો છે, દ્રષ્ટિ સામે દેખાય પ્રત્યક્ષ, પણ એનો ખરો અર્થ છે સમર્થ. આપણને મળ્યા સ્વામી ભગવાન કેવા સમર્થ છે, એના સામર્થ્ય આગળ પૂર્વે થઈ ગયા દરેક પ્રત્યેક અવતાર, અત્યારે વર્તમાન સમયમાં જે કોઈ આશ્ચર્ય થતા હશે તે, અને ભવિષ્ય કાળમાં કોઈ આશ્ચર્ય નવા સર્જાશે, એ બધા એના ધરતર કરતા આપણને મળ્યા સ્વામિનારાયણ ભગવાન તે છે. હાથીના પગલામાં બધાના પગલા સમાય એમ બંધુ શ્રવણ ભગવાનના ઐશ્વર્યમાં પૂર્વે થઈ ગયા દરેક અવતાર, ભવિષ્યમાં થનાર દરેક અવતાર, એનું ઐશ્વર્ય એમાં સમાય છે. આવા ઐશ્વર્ય ધરતલ આ ભગવાન છે. આવો મહિમા સમજાય, પ્રત્યક્ષપણું સમજાય, આવું એનું સામર્થ્ય સમજાય તો બંધુ સહેજે સહેજે આપણું જીવન આજ્ઞા પરાયણ રહે. અને જેટલું આમ ચારે ચાર પાયા દઢ થાય, જેટલી દઢતા થાય એટલી સ્થિતિ કેળવાય. ચોખ્ખો હિસાબ છે. ભગવાન સર્વ કારણના કારણ છે, સર્વોપરી છે. ભગવાન હંમેશા બંધુ પ્રગટ અને પેલા સાકાર મૂર્તિ છે. ભગવાન અંતર્યામી છે. ભગવાન પ્રગટ અને પ્રત્યક્ષ છે.
આ ચા પાણી જેટલી દળતા થાય એટલું જીવનમાં સુખ વૃદ્ધિને પામે. સાંઈ બાપા પોતાના બીજા ભાગની વાતની શરૂઆતમાં જ પ્રથમ વાતમાં આ આપણને દૃઢ કરાવે છે.